હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ સરકારી લેટેસ્ટ માહિતી। તો મિત્રો, આજના વિડીયોમાં જોઈશું લેપટોપ ખરીદવા માટેની યોજના વિશે કે તે યોજના હેઠળ ₹40,000 સુધીનું ધિરાણ મળવાપાત્ર છે। તેના માટે મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે, તો જોઈશું આપણે કેવી રીતે ઓનલાઈન અરજી કરી શકાય। અને મિત્રો, ઓનલાઈન અરજી અત્યારે શરૂ છે કે જેમની છેલ્લી તારીખ 4/10/2020 છે। તો મિત્રો, તમામ માહિતી જોઈશું તે પહેલાં મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ। તમારા મોબાઈલમાં સૌથી પહેલાં કોઈપણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે। ત્યાં તમારે આ વેબસાઇટ પર ટાઈપ કરવાની રહેશે ને આ વેબસાઇટ ટાઈપ કરવાથી જે તમને સર્ચ રિઝલ્ટ મળે તેમાં સૌથી પહેલાં ગુજરાત એસસી ડેવલપમેન્ટ નિગમ તેમાં ક્લિક કરવાનું। તેમાં ક્લિક કર્યા બાદ આ રીતની તમને એક ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે। તેમાં એડ આવશે, તે ક્લોઝ કરવાની ને સૌથી પહેલાં વિજય રૂપાણી સાહેબના ફોટા નીચે નિગમની યોજનાનું ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા અહીં ક્લિક કરો, તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે। ક્લિક કર્યા બાદ તમારે આ 3 ડોટ પર ક્લિક કરી ડેસ્કટોપ સીટ પર ક્લિક કરવું। ત્યારબાદ તમારે આમાં લોગિન અને તમે ન્યૂ યુઝર છો તો અહીં ક્લિક આપીને તમારે તમારું આઈડી બનાવવાની રહેશે। અને તમારો પાસપોર્ટ ભૂલાઈ ગયો તો અહીં ફોરગેટ પાસપોર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે। યુઝરનેમ અને પાસપોર્ટ નાખ્યા બાદ આ રીતનું તમને યોજનાનું લિસ્ટ જોવા મળશે। તેમાં પહેલી જ યોજના લેપટોપ રાજ્ય સરકાર સહાયિત, તેમાં તમારે અરજી કરો તેમાં ક્લિક આપવાની રહેશે। ત્યારબાદ તેમાં ક્લિક આપ્યા બાદ તમને આવી રીતના ન્યૂ ફોર્મ ઓપન થશે। તેમાં આપણે થોડી નોટ વાંચી લઈએ। ફોર્મ ભરવા પહેલાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ખાસ ચકાસી લો। ફોટો સ્કેન કરી જેપીજી, પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવો। પાસપોર્ટ સાઇઝનો ફોટો। સિગ્નેચર માટે સફેદ કાગળ ઉપર કાળા બ્લુ કલરમાં સહી કરીને તેને સ્કેન કરવી। ફોટો અને સિગ્નેચરની સાઇઝ 15 કેબીથી વધારે રાખવી નહીં। જો ફોટો અને સિગ્નેચરની સાઇઝ 15 કેબીથી વધી જાય તો સ્કેનરના ડીપીઆઈ રિઝોલ્યુશનના સેટિંગ બદલીને ફરીથી સ્કેન કરવાનું। તમારે જે વ્યક્તિને લેપટોપની સહાય લેવી હોય તેનો આધાર નંબર અહીં દાખલ કરવાનો રહેશે, તેનું ફૂલ નેમ, તેનો ફોટો અહીંયા અપલોડ કરવાનો રહેશે। અહીં ફોન નંબર પર તમારે કોઈપણ એક આઈડી પ્રૂફ સિલેક્ટ કરીને તેને ડોક્યુમેન્ટ તરીકે અપલોડ કરવાનું રહેશે। જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે, મેલ ફિમેલ। કેટેગરી તમારે સિલેક્ટ કરીને અરજદારની પેટા જાતિ તમારે અહીં કાસ્ટ લખવાની છે। જાતિ પ્રમાણપત્ર નંબર સિલેક્ટ કરવાનું છે। જાતિ પ્રમાણપત્ર કઈ સાલનું છે તે સિલેક્ટ કરવાનું રહેશે। અપલોડ કાસ્ટ સર્ટિફિકેટ, અહીં તમારે તેનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે। અહીં તમારે તમારી ઈમેલ આઈડી અપલોડ કરવાની। બર્થડે ડેટનું પ્રૂફ અહીં ઓરિજિનલ અપલોડ કરવાનું રહેશે।
અહીંયા ઉંમર લખવાની રહેશે, અહીં તમારો મોબાઈલ નંબર, જિલ્લો, તાલુકો, ગામ એ બધું લખવાનું. તમારા આધાર કાર્ડનું સરનામું અહીં નાખવાનું, તમારો પિન કોડ નંબર, એડ્રેસ પ્રૂફ અહીં અપલોડ કરવાનું છે. કયા વિસ્તારમાંથી ઓછો, ગ્રામ કે શહેરમાં, તે અહીંયા ટિક કરવાનું રહેશે. કુલ વાર્ષિક આવક અહીં લખવાની રહેશે. આવકનો દાખલો તમારે ઓરિજિનલ અપલોડ કરવાનો. આવકનો પ્રમાણપત્ર નંબર અહીં લખવાનો અને આવકનું પ્રમાણપત્ર કઈ સાલનું છે ક્લિક કરવાનું. વિકલાંગ જો હોય તો માહિતી આપો. તો તમે વિકલાંગ હો તો યસ કે નો હોય તો તમારે કંઈ માહિતી આપવાની નથી, ને હા હોય તો તમારે અહીં બધી માહિતી આપવાની છે. તમે તમારી શૈક્ષણિક લાયકાત અહીં અપલોડ કરવાની છે. તમે 10 પાસ હો તો તે યુનિવર્સિટી, તેનો પ્રવાહ છે, શૈક્ષણિક વર્ષ, મેળવેલ ટકા અને તેનું રિઝલ્ટનું અહીં અપલોડ કરવાનું. અને તમે ગ્રેજ્યુએટ હો તો અહીં તેની યુનિવર્સિટી, પ્રવાહ, શૈક્ષણિક વર્ષ, મેળવેલ ટકા અને ડોક્યુમેન્ટ અહીં અપલોડ કરવાનું, તેનું રિઝલ્ટ. તમે ગ્રેજ્યુએટથી પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી મેળવેલ તો તેની માહિતી આપવાની. ટેલી સોફ્ટવેર માટે કોઈ ટ્રેનિંગ, વિદ્યાર્થીઓ જો તમે ટેલી શીખતા આવડતું હોય તો તમારે અહીં યસ કે નો કરવાનું છે. નો કરશો તો તમારે એને કોઈ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે, અને યસ કરશો તો તમારે તેને સર્ટિફિકેટ કરવાનું રહેશે. તમારે કઈ કંપનીનું લેપટોપ જોઈએ છે તે અહીં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીં તમારે કેપ્ચા કોડ દાખલ કરી સેવ કરી સબમિટ કરશો એટલે તે ફોર્મ સબમિટ થઈ જશે અને તમને તેનું સ્ટેટસ બાર મળશે. ત્યાં સ્ટેટસ બારમાં જોયા કરવાનું કે ક્યારે આપણું લેપટોપ